નમસ્કાર, CNBC બજારની આ ખાસ રજૂઆત આઉટલુક 2024માં આપનું સ્વાગત છે. હું છું ચાંદની શુક્લા અને કેલેન્ડર યર પૂરું થવાની આરે છે અને આ વર્ષે બજારમાં ઘણા ઉતાર ચઢાવ જોયા. આપણે ઇવેન્ટ્સ, નંબર્સ અને નવી ઊંચાઈ પણ આપણે બજારમાં જોઈ. પરંતુ મજબૂતીમાં કયા સેક્ટર્સનું સારું પરફોર્મન્સ રહ્યું અથવા તો કયા સેક્ટર્સ એવા હતા કે જ્યારે માર્કેટ ઘટ્યા તો પરફોર્મન્સ નથી પણ બતાવ્યું, તો એવા સેક્ટર્સ જે છે એના ફંડામેન્ટલ્સ આજે આપણે જાણવા છે. સ્ટોક્સ પણ આપણે જાણીશું આપણા એક્સપર્ટ્સ પાસેથી. આપણી સાથે આપણા એક્સપર્ટ્સ જોડાઈ રહ્યા છે, માર્કેટ એક્સપર્ટ જગદીશ ઠક્કર અને ટર્ટર વેલ્થના રોહન મહેતા. એમની સાથે આપણે ચર્ચાને આગળ વધારીએ. પહેલાં એકવાર માર્કેટ પર પણ નજર કરીશું, ચર્ચા પણ કરીશું. જગદીશજી, સ્વાગત છે આપનું શો પર આ ખાસ રજૂઆતમાં. અને જ્યારે આપણે ચર્ચા કરવાની છે સેક્ટર પર એ પહેલાં એક વ્યૂ માર્કેટ સ્પેસિફિક થોડું ફંડામેન્ટલ્સ આપણે જાણી લઈએ, કારણ કે જાણીએ છીએ કે ઓવર ધ યર આપણે ઘણી બધી ઇવેન્ટ્સ જે છે એ માર્કેટમાં બનતી જોવા, ગ્લોબલ ફેક્ટર્સમાં આપણે ધ્યાનમાં હતા. મેજરલી જોઈએ તો જે રિસન્ટ હમણાં જે થઈ છે ઇવેન્ટ્સ, US ફેડના નિર્ણય હોય, ઇન્ફ્લેશનના નંબર્સ હોય, ક્રૂડ, બોન્ડ ડીલ, આ બધા ફ્રન્ટ પર જે એક અપડેટ આવતી આપણને દેખાઈ રહી છે અને બજારમાં નવા રેકોર્ડ પર રેકોર્ડ આપણે બનતા પણ જોયા આ વર્ષે. તો ઓવરઓલ એક વ્યૂ વર્ષ માટે એક કેલેન્ડર યર અગર 2023ની વાત કરીએ તો કઈ રીતે તમે અહીંયાથી જોઈ રહ્યા છો? મને એક ગુડ આફ્ટરનૂન. સૌથી પ્રથમ ચાની આપને અને આપણા તમામ દર્શક મિત્રોને 2023નું વર્ષ મને એવું લાગે છે કે ધારણા કરતાં ઘણું સારું ગયું છે. હા, ઓક્ટોબર મહિનામાં થોડી ઘણી આપણને માયુસી ચોક્કસ હતી, પણ નવેમ્બર અને ડિસેમ્બર આ બંને મહિનાએ કદાચ આખો મૂડ સુધારી નાખ્યો છે. જેવી રીતે ક્રિકેટ મેચની અંદર શરૂઆતના T20 રમાતી હોય તો 10-15 ઓવરમાં કશું થાય નહીં અને છેલ્લી 5 ઓવરમાં જે જાતનો એક આપણને નજારો જોવા મળે એવું જ કંઈક આપણા શેર બજારમાં પણ થયું છે. અને ઓલ સેડ એન્ડ ડન અમુક સેક્ટરને બાદ કરતાં મને એવું લાગે છે કે મોટાભાગના સેક્ટરોએ કાં તો એવરેજ રિટર્ન આપ્યું છે, એવરેજથી ઉપર આપ્યું છે, અથવા તો સબસ્ટેન્શિયલી હાઈ રિટર્ન આપ્યું છે. ઘણા સેક્ટર્સ તો એવા છે કે 8 કે 10 અઠવાડિયાની અંદર એના ભાવ ડબલ થઈ ચૂક્યા છે અને ઘણા સેક્ટરો એવા છે કે 2023ની શરૂઆત કરતાં સુધીમાં લગભગ કન્સિસ્ટન્ટલી એ લોકોએ સારા રિટર્ન પણ આપ્યા છે, ડિવિડન્ડ પણ આપ્યા છે અને અમુક કંપનીઓએ સરસ બોનસ પણ જાહેર કર્યા છે. એટલે તમે જો આ ટોટલ સેક્ટર્સનું એટલે કે જેટલી બી કંપનીઓ, લિસ્ટેડ કંપનીઓ, BSEમાં તો 9,000 જેટલી કંપનીઓ છે અને NSEમાં લગભગ 3,500-4,000 જેટલી કંપનીઓ છે. એમાંથી આપણે ધારો કે સ્મોલ કેપની અમુક કંપનીઓને છોડી દઈએ, પેની સ્ટોક્સને છોડી દઈએ, તો બાય એન્ડ લાર્જ આપણે કમ્ફર્ટેબલી એક કન્ક્લુઝન પર ચોક્કસ આવી શકીએ કે 100માંથી લગભગ 80% જેટલી કંપનીઓએ ડેફિનેટલી નેગેટિવ રિટર્ન તો નથી જ આપ્યું. 17-18% જેટલી કંપનીઓ છે એ તો કાં તો એવરેજ રિટર્ન આપ્યું છે અથવા તો એમાંની 5 કે 6% જેટલી કંપની છે કે બહુ બધું 10% જેટલી કંપની છે જેણે કદાચ નેગેટિવ રિટર્ન આપ્યું છે. એટલે શેર હોલ્ડર માટે તો 2023નું વર્ષ ખરેખર ખૂબ આશીર્વાદરૂપ પુરવાર થયું છે. જી, તો ઓવરઓલ તો એક વ્યૂ માર્કેટ પર જે બનતો દેખાઈ રહ્યો છે. રોહન, આપનું પણ સ્વાગત છે અને ફંડામેન્ટલ્સ આપણી પાસેથી પણ સમજી લઈએ, કારણ કે જે રીતે ઓવરઓલ એક બજાર આ વર્ષે આપણે જોયું છે, ઘણી બધી ઇવેન્ટફુલ રહ્યું હતું. જીઓપોલિટિકલ થોડી ચિંતા પણ આપણને દેખાઈ રહી હતી. ક્રૂડ, બોન્ડ ડીલ, US માર્કેટ બધા તરફથી જે આપણને ક્યુઝ અને છેલ્લે આપણે વર્ષ પૂરું થતાં સપોર્ટ પણ એક ખાસો આવતો આપણને જોઈ રહ્યા હતા. આપણે કઈ રીતે એક વ્યૂ તમારો રહેશે અત્યાર સુધી એના વર્ષ માટે 2023 માટે? Yeah, 2023 has been beautiful year અને બહુ બધા લોકોનું એક્સપેક્ટેશન હતું નહીં કે કેટલી ગ્રોથ થશે અને જે રીતના ઇન્ડિયાના ડેમોગ્રાફિક્સ ચેન્જ થઈ રહ્યા છે. આઈ થિંક સો ઇટ ઇઝ ધ સેમ ટાઈમ જે US 2000 to 2005ની વચ્ચે જે આપણે ટાઈમ જોયો હતો, that is the same time what we are seeing in India with a high growth rate. Also, let us not forget કે 21-22 had been a spoiler year જ્યારે નિફ્ટી had been a lead લગાડ અને સાથે કોઈ બહુ મોટો મેજર ચેન્જીસ નહોતું થયું અને people started to lose the patience across of investing. So 23 has been surprising, પણ જ્યારે નવો બુલ રન ચાલુ થાય અને હું હંમેશા શોમાં કહેતો હતો અને હજી પણ માનું છું બહુ સ્ટ્રોંગલી કે જ્યારે પણ નવી તેજી થાય ત્યારે એવી જ કંપનીઓમાં તેજી થાય જેમાં સરપ્રાઇઝિંગ ફેક્ટર હોય છે અને એવા જ સેક્ટરમાં થાય જેમાં સરપ્રાઇઝિંગ ફેક્ટર હોય છે. મજાની વાત એ છે કે નિફ્ટી હેઝ બીન નિયર 23% પ્લસ ધીસ કેલેન્ડર યર અને એમાં જે નિફ્ટીની ટોપ 10 કંપનીઝ છે જે 55% માર્કેટ નિફ્ટીનો શેર ધરાવે છે, that has only given lesser than 10 to 15% returns of of the contribution. And that has been very surprising. Companies like HDFC, Reliance, DCS, Infosys has been an extraordinary underperformer company versus all the PSU has done superiorly well. So overall, I believe that Haji surprising factor will continue
માર્કેટ્સ આર વેરી ગુડ 20-23% ગ્રોથ. હું બહુ એવો સારો નથી માનતો કે જે રીતના ઇન્ડિયા ગ્રો થઈ રહ્યું છે આટલું કે સેન્સેક્સ કે આટલું નિફ્ટી હોવી જોઈએ. પણ આઈ બિલીવ દેટ 2024 વિલ બી અ વેરી વેરી સ્ટેગરિંગ બિગ યર ફોર અસ. આઈ એમ નોટ સરપ્રાઇઝ કે અગર આપણે 3 ડિજિટમાં પણ ગ્રોથ નિફ્ટીનો જોઈ શકીએ તો બહુ સરપ્રાઇઝિંગ નથી ઇન 24-25. જી ડેફિનેટલી. તો એક વ્યૂ અહીંયાથી આપણને અત્યાર સુધીના એક માર્કેટ માટે બનતો દેખાઈ રહ્યો છે. સાથે જ એક સેક્ટર સ્પેસિફિક હવે ચર્ચાની શરૂઆત કરીએ તો જગદીશજી, એક અત્યારે પહેલાં આ સેગમેન્ટમાં આપણે વાત કરીશું તમારા બંને સાથે એવા બે સેક્ટર્સ કે જેને સૌથી સારું એક પરફોર્મન્સ આપ્યું છે આ વર્ષે. પહેલું સેક્ટર આપના તરફથી કયું રહેશે અને એમાં પસંદગી એક? શરૂઆત જો બેસ્ટ પરફોર્મિંગ કરીએ તો મને એવું લાગે છે કે જે કન્ઝમ્પશનના સ્ટોક છે એ સૌથી વધારે એને આઉટ પરફોર્મ કર્યું છે અને કન્સિસ્ટન્ટલી એ લોકો હંમેશા ફોરફ્રન્ટમાં જ રહ્યા છે અને ફ્રન્ટ રનર પર રહ્યા તો પણ બિલકુલ નવાય નહીં. અને કારણ કે કન્ઝમ્પશનની એક આખી થીમ જે રાઇઝિંગ મિડલ ક્લાસ માટે છે અને મોટાભાગના જે લોકોની પોતાની ડિસ્પોઝેબલ ઇન્કમ છે એ લોકોનું સેવા જે પોતાનો જે ટ્રેન્ડ છે આખો એ ઇન્ક્રીમેન્ટલ સ્પેન્ડિંગ તરફ જ જતો જાય છે. એટલે તમે જુઓ કે મિડલ ક્લાસનું જે પ્રોજેક્ટેડ જે ડ્રાઈવ છે ફોર 75% ઓફ ધી ટોટલ કન્ઝમ્પશન ઇન ઇન્ડિયા બાય 2030, એ અત્યારે મને એવું લાગે છે કે આ વર્ષનો તમે આંકડા જુઓ તો તમને બિલકુલ લાગે કે કન્ઝમ્પશનના જેટલા પણ સ્ટોક્સ છે એનું કારણ એ છે કે મોસ્ટ ઓફ ધેમ જે કંપનીઓ છે દે આર હેવિંગ નો ડેટ અને એ લોકોનો પોતાનું જે ઓવરઓલ જે માર્જિન્સ ને કેશ ફ્લો છે અને રિટર્ન રેશિયો છે ધીસ ઇઝ વેરી ગુડ. તમે આખા વર્ષનું જો કન્ઝમ્પશનની થીમ તમે જોશો તો તમને લાગશે કે લગભગ 30 જેટલા સ્ટોક છે નિફ્ટીની અંદર જેણે એમાંથી માત્ર 5 સ્ટોક છે કે જેણે નેગેટિવ રિટર્ન આપ્યું છે. અને એમાં બાકીના જે નેગેટિવ રિટર્ન આપ્યું છે ખાસ કરીને જેને નામ આપું તેમાં ક્રોમ્પ્ટન ગ્રીવ્સ છે, પેજ ઇન્ડસ્ટ્રીઝ છે, ડાબર ઇન્ડિયા છે, આને નેગેટિવ રિટર્ન આપ્યું છે. બાકીના તમામે લગભગ 50%થી વધારે રિટર્ન આપ્યું છે. અને મારી પસંદગી પહેલી આની અંદર જો કદાચ તમે મને પૂછો તો એ છે મારી પસંદગી છે ટ્રેન્ડ. ટ્રેન્ડ તો મને એવું લાગે છે કે ઇટ ઇઝ ધ બેસ્ટ પરફોર્મિંગ સ્ટોક. ટાટા ગ્રુપનો આ પર્ટિક્યુલર છે. રિટેલની અંદર આ કંપની બહુ અગ્રેસર છે અંડર ધ બ્રાન્ડ નેમ ઓફ વેબસાઇટ, ઝુડિયો, સ્ટાર અને લેન્ડમાર્ક જેવી કંપનીઓ છે. 2023માં આ ટ્રેન્ડે લગભગ 54%થી વધારે રિટર્ન આપ્યું છે. અને એ આમ તમે ગણો તો કરંટ માર્કેટ વેલ્યુએશન પ્રમાણે ઇઝ વન ઓફ ધી ટોપ મોસ્ટ પરફોર્મિંગ સ્ટેક્સ ઇન ધ માર્કેટ. 2023ના એન્ડ સુધીમાં કંપનીમાં લગભગ 680 સ્ટોર છે 250 જેટલા શહેરોમાં. અને 2024માં આ પર્ટિક્યુલર કંપની પ્લાન કરે છે 240 જેટલા વધારાના સ્ટોરો અને એસ્ટિમેટેડ કેપેક્સ છે આ કંપનીનો $8 બિલિયનનો. એટલે મારી જો તમે પહેલી પસંદગી પૂછો તો ચોક્કસ એ ટ્રેન્ડની ઉપર જ રહેશે. એટલે મારું સૌથી પહેલું આ પસંદગીનો શેર છે એ ટ્રેન્ડ છે. એટલે ટ્રેન્ડની અંદર તમે જો કદાચ ખરીદી કરો ઇવન ફોર ધ નેક્સ્ટ યર ઓલ્સો તો આઈ એમ શ્યોર કે યુ આર ગોઈંગ ટુ ગેટ અ ગુડ રિટર્ન. અને અત્યારે એની જે ભાવ છે એ જોતા અને એટલીસ્ટ 2024ની અંદર આ પર્ટિક્યુલર શેર ઓછામાં ઓછું તમને 20-25% એટલું રિટર્ન આપી શકે એટલી પૂરી ક્ષમતા ધરાવે છે. ઓકે, તો પહેલું એક સેક્ટર કન્ઝમ્પશન પર આવતું જે દેખાઈ રહ્યું છે જગદીશજી તરફથી ટ્રેન્ડ, અને આવનારા વર્ષે પણ જે છે કે પોઝિટિવ વ્યૂ છે 20-25% સારા રિટર્ન્સ પણ તમને આગળ ટ્રેન્ડ આપી શકે છે. રોહન, આપના તરફથી પહેલું એવું કયું સેક્ટર હશે જ્યાં એક સૌથી સારું પરફોર્મન્સ તમને થ્રુ ઓફ ધ યર દેખાયું અને ત્યાંથી પહેલી પસંદગી? I think at Turtle we were very very confident on public sector unit, right? Starting on 2023, people didn't believe more onto public sector unit. અને અમે બહુ કોન્ફિડન્ટ હતા કે આ બધામાં જ એક્સ્ટ્રાઓર્ડિનરી વેલ્યુ છે અને સાથે ટર્નઅરાઉન્ડ છે. તમે જેટલા બી સેક્ટર સ્પેસિફિક જોશો તો રિયલ એસ્ટેટે સૌથી વધારે રિટર્ન બનાવ્યું છે અને દેન ઇટ કમ્સ ટુ પીએસસીસ. બીકોઝ ગઈકાલનો ફોલ આપણે થોડો ગણી લઈએ તો બાકી પીએસયુ પબ્લિક સેક્ટર એન્ટરપ્રાઇઝ હેઝ ડન મોર બેટર. એમાં અમારું ઇન્વેસ્ટમેન્ટ છે પીએફસી, બટ માય પીએફસી હેઝ ડન મચ મોર બેટર. સો રિસ્ક વર્સિસ રિવોર્ડ રેશિયો પીએસસીમાં થોડો રિસ્ક સાઇડ વધારે છે, પણ માય બેટ હેઝ બીન ઓન ટુ ઓઇલ ઇન્ડિયા. ઓઇલ ઇન્ડિયા અગર 15 years nothing has happened into the stock or કંપનીમાં ટર્નઅરાઉન્ડ બહુ સારા લેવલ પર છે. જેટલું બી ઇશ્યુઝ હતા કે કંપનીમાં ઓઇલ સાથેની જે પણ વર્લ્ડ વાઇડ વસ્તુ હતું એ બધું જ ક્લિયર થઈ ગયું છે. અને નાવ વી ફીલ દેટ ઇટ ઇઝ અ ગ્રેટ ઇન્વેસ્ટમેન્ટ વિથ lesser than 10 times of earning with a good dividend yield, very much value for money, looking forward for at least 2 to 3x in next 1 year. Oil India is one of our top picks. સાથે સાથે જે ગ્રુપનું જે 2 દિવસ પહેલા જે ડિસિઝન આવ્યું એની લીધે ઓઇલ ઇન્ડિયાને બહુ મોટો પ્રોફિટેબિલિટી ક્રિએટ થશે in next 1 to 2 quarters. So Oil India would be our top pick with a
with a specific. So we don't draw very specific target base, but looking forward for we can expect somewhere around 1200 to 1300 rupees in next 1 year. ઓકે, તો પીએસયુ એક સેક્ટર અને ત્યાંથી ઓઇલ ઇન્ડિયા જે છે રોહન તરફથી પસંદગી છે 1200થી 1300 આવનારા એક વર્ષ સુધીના લક્ષ્યાંક પણ આના માટે બનતા આપણને દેખાઈ રહ્યા છે. જગદીશજી, તમારી પાસેથી બીજું સેક્ટર જાણીએ કે જે સૌથી સારું પરફોર્મન્સ તમને લાગી રહ્યું છે આ વર્ષે આપ્યું છે અને ત્યાંથી કયો સ્ટોક પસંદ? સેકન્ડ ચારની મારું જે સેક્ટર છે ઇઝ ધ રિયલ એસ્ટેટ છે અને રિયલ એસ્ટેટમાં મારી પસંદગી જે નેક્સ્ટ જે છે એ છે ડીએલએફ. ડીએલએફ આપણે જાણીએ છીએ કે એક બહુ લીડિંગ બ્રાન્ડ છે ઇન્ડિયન રિયલ એસ્ટેટ સેક્ટરની અંદર અને લગભગ 75 વર્ષનો એ લોકોને એક્સપિરિયન્સ છે રેસિડેન્શિયલ અને કોમર્શિયલ પ્રોજેક્ટ એક્ઝિક્યુટ કરવામાં. એ લોકોની પ્રેઝન્સ અત્યારે ગુરગાંવમાં છે અને તમે જો એની થોડી ઘણી સરખામણી કરો તો મુંબઈમાં જે રીતે ગોદરેજ પ્રોપર્ટીઝનો જે હોલ્ડ છે એવી જ રીતે ડીએલએફના ગુરગાંવની અંદર હોલ્ડ છે. અત્યાર સુધી 2023માં લગભગ 52%થી પણ વધારે રિટર્ન આ પર્ટિક્યુલર કંપનીએ આપ્યું છે અને લો કોસ્ટ અને ફુલ્લી પેડ અપ લેન્ડ બેંક કંપની પાસે છે, વેલ લોકેટેડ પાર્સલ અક્રોસ મલ્ટિપલ સિટીઝ છે અને ડાયવર્સનના યુઝ માટે છે અને સાથે સાથે એની વિઝિબિલિટી જે રીતે આ દરેક પ્રોજેક્ટ લોન્ચ કરતી વખતે આપણને હંમેશા જોવા મળે છે. છેલ્લા 5 વર્ષમાં તમે આ ડીએલએફનો તમે ઇતિહાસ જોશો તો એ લોકોએ પોતાનું ડ્રામેટિકલી પોતાનું દેવું બહુ ઓછું કર્યું છે અને એનું મુખ્ય કારણ એ છે કે કંપનીએ પોતાના મોટાભાગના જે પ્રોજેક્ટ હતા વિચ ઇઝ નોટ પ્રોફિટેબલ એને એ લોકોએ બંધ કર્યા છે અને એઝ ઓન ટુડે ધ ડેટ ટુ ઇક્વિટી રેશિયો અત્યારે એ બહુ રિસ્પેક્ટેડ લેવલ પર પણ 0.01%ની આસપાસ છે. કંપનીના જે રિઝલ્ટ આવ્યા છે FY 23-24ના એ હાયર દેન એક્સપેક્ટેડ છે. ઇવન ફર્સ્ટ ક્વાર્ટરનું તમે 23-24નું રિઝલ્ટ જુઓ તો એનો પ્રોફિટ હતો લગભગ 5.3 બિલિયન રૂપીસ અને જે સેકન્ડ ક્વાર્ટરના તમે જુઓ અને તો લગભગ ઓલમોસ્ટ $4.7 બિલિયન ની સાથે એ આખું વર્ષ ગયા વર્ષે પણ પૂરું કર્યું હતું અને એનો કમ્પાઉન્ડેડ તમે CAGR જુઓ તો લગભગ 44%ની આસપાસ છે. કંપનીનું પોતાનું એવું માનવું છે કે એનો જે પ્રોજેક્ટ જે છે આવનાર ભવિષ્યમાં જે હેલ્ધી પાઇપલાઇન છે રેસિડેન્શિયલ પ્રોજેક્ટની that will maybe closing about more than 200 billion rupees 2023-24માં. So my second choice કારણ કે એ લોકોના ગુરગાંવમાં DLF 5 હાઈ રાઇઝ લક્ઝરી રેસિડેન્શિયલ ડેવલપમેન્ટ કોમ્પ્લેક્સ ઘણી બધી સેન્ટર ચેન્નઈની અંદર પણ અત્યારે એ લોકોએ પગ પેસારો કર્યો છે અને ન્યૂ ગુરગાંવ જે સેક્ટર 76 અને 77 છે એમાં પણ લો રાઇઝ રેસિડેન્શિયલ ડેવલપમેન્ટના પ્રોજેક્ટ અને ચંદીગઢની અંદર પણ એ લોકોની પ્રેઝન્સ અત્યારે છે. સો ધી સેકન્ડ ચોઇસ ઇઝ DLF. અત્યારે ભાવ 685 છે. માય ટાર્ગેટ ફોર ધીસ પર્ટિક્યુલર શેર ફોર 2024 is 800 to 825 rupees and for the sake of safety you may put a stop loss of 600 rupees. ઓકે, રિયલ એસ્ટેટ બીજું સેક્ટર જગદીશજી તરફથી એમાં ડીએલએફ પસંદ અને 800થી 825ના લક્ષ્યાંક અને સેફ સાઇડ એક સ્ટોપ લોસ જે નીચે 600નો રાખવા માટે સલાહ બનતી દેખાઈ રહી છે આવનારા એક વર્ષ માટે. ત્યારબાદ રોહન, આપની પાસેથી પીએસયુ બાદ એનું કયું સેક્ટર રહેશે? Yeah, so हमारा हिसाब है again that there is a turnaround in auto sector and auto has been a very good turnaround 6-7 વર્ષ પછી એને સારું મૂવ કર્યો છે. Looking forward for Indian demographics હજી પણ auto is something which is going to grow for next 5 to 10 years without any doubt. આમ જોવા જાવ તો કંપની આખા auto segmentમાં TVS Motor again our holding in our portfolio has been staggering with more than 70-80% returns. જોવા જેવું એ છે કે ફોર્થ લાર્જેસ્ટ ઓટો છે ટુ વ્હીલર પણ સ્ટીલ ઇટ હેઝ ડન ધ બેસ્ટ. સો મારી એમાં ટુ પિક્સ છે. વન ઇઝ ઓફકોર્સ બજાજ ઓટો ઇન્ટુ ધ સેકન્ડ ટુ વ્હીલર સેગમેન્ટ looking forward for 10,000 rupees plus target. A very value creative stock on a worldwide demand of two-wheeler bikes has been very well and a company તમે જોવા જશો there is a cleanest auto company which you can get. Second is still we believe that M&M has a lot of value. M&M પાસે આખી lineup છે for EV vehicles which will start from 24-25. XUV 700 will have a facelift and a remodel in 24-25 and હજી પણ orders are looking forward for very well with commercial vehicle and a tractor to go forward for. અને કંપનીમાં પણ એક બહુ મોટું એક ડીમર્જ આવે એવી possibilities છે. So nearly about 3,000 rupees of what we are expecting into Mahindra and Mahindra. આ બંને કંપની એવી છે કે it is one of the best leading companies, very safe into the portfolio. It will not create કેવી નથી કે overnight બહુ મોટું સક્સેસ આપી જશે કે બહુ મોટું રિટર્ન આપશે. But consistently we are expecting a 20% growth in both of the companies, so more than 20% growth. So Bajaj Auto in two-wheelers and M&M into four-wheelers and commercial vehicles.
ઓકે, તો ટુ વ્હીલરમાંથી ઓટો સેક્ટરમાં જે એક પસંદગી છે બજાજ ઓટો 10,000 સુધીના લક્ષ્યાંક આવી શકે છે. 4 વ્હીલર અને સીવીમાંથી M&M પર એક પસંદગી આવતી દેખાઈ રહી છે. તો અત્યારે આપણે ચર્ચા કરી બે એવા સેક્ટર્સ બંને એક્સપર્ટ્સના કે જ્યાં એક સારું પરફોર્મન્સ આપણને 2023માં જોવા મળ્યું અને ત્યાંથી એક અને બે પસંદગી પણ આપણે જાણી છે. હાલ એક બ્રેકનો સમય થયો છે. બ્રેક બાદ એવા સેક્ટર્સ પર ચર્ચા કરીશું અને પસંદગી પણ જાણીશું કે જેમને 2023માં એટલું સારું પરફોર્મન્સ નથી આપ્યું. સ્વાગત છે એક ફરી આ ખાસ રજૂઆતમાં આપનું અને જગદીશ ઠક્કર, રોહન મહેતા આપણા બંને ફંડામેન્ટલ એક્સપર્ટ્સ આપણી સાથે જોડાયેલા છે. બ્રેક પહેલાં આપણે ચર્ચા કરી હતી એવા સેક્ટર્સ કે જ્યાંથી સૌથી સારું પરફોર્મન્સ આ વર્ષે જોવા મળ્યું. રોહન, હવે ચર્ચા કરીએ આપણે. સૌથી પહેલાં આપની સાથે શરૂઆત કરીએ. પહેલું એક સેક્ટર તમારા તરફથી કે જે તમને લાગી રહ્યું છે કે પરફોર્મન્સ આપણને જોવા નથી મળ્યું અત્યાર સુધીમાં અને ત્યાંથી પણ એક શક્યતા છે આવનારા વર્ષે સારા રિટર્ન્સ આપે ને કોઈ પસંદગી પણ? સો એક સેક્ટર જેને સારું નથી કર્યું that is chemicals. Chemicals તમે જોવા જાઓ તો has been not been a great year for it અને એનો બધાની સાયકલ હોય અને any cycle has been a bit of sluggish because overall demand China +1 has been into talks અને સાથે સાથે the price competition has also been prevailed અને સાથે સાથે pharma has been a bit slow down થઈ ગયું છે because API highest chemicals business has been done by APIs right across. But still, I believe there is one company we have not invested yet, but તમે જ્યારે કહો કે એક company which will be still better. So I believe that SRF is still a company to look forward for because SRF એક એવી company છે જે one of the most mature company in chemical segmentમાં છે. So ત્યાં SRF could be અને સૌથી ઓછું કરેક્ટ થયેલી કંપની છે in the whole segment. Most of them also chemical has been corrected nearly about from 25% to 40% depending on to the business to business. So SRF is one of the company to look forward for and accumulate. Chemical is not a problem, but એક ફેઝ આવે દરેક સેક્ટરનો જ્યારે
that sector doesn't work. We have seen into power, real estate, auto, and all the segments all around. So chemical maybe haji kadach, 2 થી 3 quarters would not do that great. But overall chemical demand, we cannot say that કે ક્યારે પણ આવશે નહીં. So in that segment SRF is more interesting. ઓકે, તો આ સેક્ટર કેમિકલ સૌથી પહેલું સેક્ટર જ આવતું દેખાઈ રહ્યું છે. નોન પરફોર્મન્સ જે છે અત્યાર સુધી આ વર્ષમાં ગણી શકીએ, પરંતુ એસઆરએફ જે છે આ સેક્ટરમાંથી એક પસંદગી હજુ પણ એક જે છે આશા આવનારા સમયમાં આપણને ખાસ કરીને એક દેખાઈ શકે છે. ત્યારબાદ જગદીશજી, આપની પાસેથી આપણે જાણીએ કે એક પહેલું સેક્ટર જે છે તમારા તરફથી કયું રહેશે કે જે તમને એવું લાગી રહ્યું છે કે નોન પરફોર્મર આપણે ગણી શકીએ, પરંતુ હજુ પણ આવનારા વર્ષે એક આશા છે કે જ્યાંથી આ પહેલી પસંદગી કે સ્ટોક સ્પેસિફિક આપણને પરફોર્મન્સ પણ જોવા મળી શકે? સેકન્ડ બાદ જે થર્ડ સેક્ટર છે ચાંદની, એ જે વર્સ્ટ પરફોર્મિંગ છે એ મેટલ સેક્ટરમાં વેદાંતાનું નામ છે. લગભગ 255 રૂપિયાની આસપાસનો એનો ભાવ છે. ઉપર તો 341 ગયો હતો. અને આપણને ખબર છે કે ડ્યુરિંગ ધ યર ધીસ પર્ટિક્યુલર શેરનો ભાવ ઘટીને લગભગ 208 રૂપિયા સુધી પણ થઈ શક્યો છે. ઘણી બધી વાતો આ પર્ટિક્યુલર શેરની સામે આવે છે. લગભગ ઓલ ટાઈમ હાઈ 495 રૂપિયાની સામે આજે એનો ભાવ લગભગ 50%થી પણ ઓછો છે. અને ઓલ થ્રુઆઉટ ધ યર ધીસ કંપની હેઝ રિયલી અંડર પરફોર્મ્ડ ઓલ થ્રુઆઉટ ધ યર. તમે જોશો તો આના મોટાભાગના જે છેલ્લા 1 વર્ષના રિટર્ન છે એ નેગેટિવ રિટર્ન છે, લગભગ 15 થી 17% જેટલા. એટલે મારું જે એની મેટલ સેક્ટરની અંદર, એટલે એને રિપ્લેસ કરવા માટે જે મારી પસંદગી અત્યારે જે મેં કરી છે એ જિંદાલ સ્ટેનલેસ સ્ટીલ છે. ફંડામેન્ટલ એનાલિસિસમાં હું તમને આ પર્ટિક્યુલર જિંદાલની તમને વાત કરું તો આ પર્ટિક્યુલર શેર હજી પણ મને અંડર વેલ્યુડ લાગે છે. અત્યારે તમે એનું જો પ્રાઇસ ટુ અર્નિંગ રેશિયો જુઓ લગભગ 15ની આસપાસ છે. પ્રાઇસ ટુ બુક તમે જુઓ તો લગભગ 4.02 છે. અને તમે એનો ટોટલ રિટર્ન તમે જુઓ એન્ટરપ્રાઇઝ વેલ્યુ તો લગભગ છેલ્લી જે છે એ $7.08 બિલિયન આસપાસ છે. આ પર્ટિક્યુલર કંપનીનો તમે ટ્રેમેન્ડસ ઇન્ક્રીઝિંગ ટ્રેડ છે નેટ પ્રોફિટનો છેલ્લા 3 વર્ષની અંદર. અને છેલ્લા 12 વર્ષમાં કંપની હેઝ ગિવન અ વેરી સ્ટ્રોંગ રિઝલ્ટ ઓન રિટર્ન ઓન ઇક્વિટી ઓલમોસ્ટ 27%. અને કંપનીનો છેલ્લો નેટ પ્રોફિટના તમે આંકડા જોશો તો છેલ્લા 5 વર્ષથી એ સતત વધતા જ રહ્યા છે. અને કંપનીની પ્રોફિટ બિફોર ટેક્સની તમે જુઓ 5 વર્ષથી છેલ્લા 5 ક્વાર્ટરમાં એ પણ કન્ટિન્યુઅસલી ઓન ઇન્ક્રીઝિંગ સાઇડ છે. એબિટ માર્જિનની તમે વાત કરો તો છેલ્લા 3 વર્ષમાં કંપની હેઝ શોન અ વેરી સ્ટેડી ગ્રોથ, સો વિથ ધ કેસ વિથ EPS ઓલ્સો. અને ગુડ રિટર્ન ઓન ધી કેપિટલ એમ્પ્લોયડ ધ કંપની હેઝ ગિવન. રિટર્ન ઓન ઇક્વિટી તમે જો આ પર્ટિક્યુલર કરો, જો 12 મંથ્સનું ગણો તો લગભગ 26 થી 27% જેટલું છે. અને રિટર્ન ઓન એસેટ્સ તમે ગણો તો લગભગ 12%ની ઉપર છે. અને નેટ પ્રોફિટ માર્જિન એનો તમે ગણો તો લગભગ 7.5%ની ઉપર છે. એટલે ઓપરેટિંગ પ્રોફિટ માર્જિનની જો આપણે કદાચ વાત ન પડે, માર્કેટ કેપિટલાઇઝેશન ઇઝ અબાઉટ 4,29,380 મિલિયન રૂપીસ. એટલે આ પર્ટિક્યુલર શેર એવો છે કે એનો જે ગ્રોથ છે ક્વાર્ટર ટુ ક્વાર્ટર અને સ્ટ્રોંગ જમ્પ છે એના સેલ્સના ફિગરની અંદર છેલ્લા 3 વર્ષમાં. સો માય પર્ટિક્યુલર ઇવન ડેટ ઇક્વિટી રેશિયો તમે જોશો એનો તો ઇઝ ઓનલી 0.326. એટલે ધીસ પર્ટિક્યુલર કંપની એકોર્ડિંગ ટુ મી ઇઝ સ્ટીલ ગોઈંગ ટુ આઉટ પરફોર્મ. અત્યારે તેનો ભાવ જે છે એના કરતાં મને એવું લાગે છે કે સ્ટીલ there is a scope for this particular company to grow substantially higher. અને કમ્ફર્ટેબલી આનો અત્યારનો કરંટ રેટથી એટલીસ્ટ આઈ એક્સપેક્ટ 20% રિટર્ન ફોર ધ નેક્સ્ટ 12 months. So I think this particular Jindal stainless steel should be kept in the portfolio. ઓકે, તો એ સેક્ટર છે મેટલ અને ત્યાંથી જિંદાલ સ્ટેનલેસ સ્ટીલ એક પસંદગી આવતી દેખાઈ રહી છે. રોહન, આપની પાસેથી જાણીએ કેમિકલ અને ત્યારબાદનું બીજું અને છેલ્લું સેક્ટર કયું હશે કે જ્યાં પરફોર્મન્સ જોવા નથી મળ્યું અને એ સેક્ટરની પસંદગી? See, performance અમારા હિસાબે metal was something which was laggard. ઘણા વખતથી we were expecting metal to do good, પણ જે major metals છે has not done very good. તો અમારું અત્યારના જે બેટ છે અને અમારું ઇન્વેસ્ટમેન્ટ છે has been into a company which is 55% market share of stainless steel limited in India અને 7th largest stainless steel in the world. બીજું ઇન્ડિયામાં સ્ટેનલેસ સ્ટીલ એવી બિઝનેસ છે જે હવે લાસ્ટ 2-3 વર્ષથી has been utilized very well into homes, businesses, industrial and everywhere. અને જ્યાં કંપનીનો પ્રોબ્લેમ હતો ડેટથી લઈને મર્જરથી લઈને જે જિંદાલ હિસાર સ્ટીલ અને જિંદાલ હિસારનું મર્જર થયું અને I think so the whole management has been a very very prominent management. So GSL is our pick into metal. તો તમે મેટલને તમે જોશો તો એને મેટલને આઉટપરફોર્મ કર્યું છે. જે મેટલ હેઝ બીન 10-20%, whereas Jindal Stainless has been more than 100-200%. But still, we believe that still the growth has been just started.
બીજું તમે જોશો તો JSL 2007 થી 2022, સો ફોર ગુડ 15 years has been an underperformer ને હવે ગ્રોથ ચાલુ થયો છે. So we are expecting at least 1200 to 1500 rupees target in next 1 year. Now it looks very promising for this target, but the way India is growing and જે કોઈ પાસે 55% market share of stainless steel હોય, that is staggering. So અને જે પણ લોકો આવશે આ જે સ્ટીલ બનાવે છે સ્ટેનલેસ, એવું JSL જેવું માર્કેટમાં કોઈ નથી બનાવી શકતું. So that's where JSL is a very top pick for us. Though metals has been a laggard, but JSL has been an outperformer. ઓકે, તો એક આઉટ પરફોર્મન્સ દેખાઈ શકે છે JSL, અને આ સેક્ટર મેટલ આપણને આવતું દેખાઈ રહ્યું છે અહીંયાથી રોહન તરફથી. અને જગદીશજી, તમે પણ મેટલ અને નોન પરફોર્મિંગ સેક્ટર્સમાં ગણાવ્યું હતું. બીજું સેક્ટર તમારા તરફથી કયું રહેશે અને ત્યાં પસંદગી? મારી જે પસંદગી બીજી છે એ મારી છે વેલ્સપન કોર્પોરેશનની. વેલ્સપન કોર્પોરેશનનો આ પર્ટિક્યુલર શેરનો ભાવ અત્યારે લગભગ 514-15ની આસપાસ છે. આ કંપની પણ મેટલ્સ અને કાસ્ટિંગ્સ અને ફોર્જિંગ્સની અંદર બહુ અગ્રેસર છે. મને એવું લાગે છે કે આ કંપનીનો પરફોર્મન્સ આવનાર દિવસોની અંદર સ્ટીલ ઇઝ ગોઈંગ ટુ ગો ઓન અ વેરી હાઈ સ્કેલ. થોડો ટાઈમ ઓછો છે એટલે એના વિશે હું વિગતમાં વધારે જતો નથી, પણ કંપનીના ફંડામેન્ટલ્સ તમે જુઓ તો લગભગ 35ના IPS પર અને 16 કે 17ના પ્રાઇસ ટુ અર્નિંગ રેશિયો પર આ શેર ટ્રેડ કરે છે. અને છેલ્લા એક વર્ષનું તમે એનું પરફોર્મન્સ જોશો તો લગભગ 134 થી 35% રિટર્ન આપ્યું છે. અને સાથે સાથે તમે એનું 3 વર્ષનું જો સર્વે કાઢશો તો 333% જેટલું રિટર્ન છે. અત્યારે લોકો 807 કરોડનો એક મેન્યુફેક્ચરિંગ યુનિટ તેલંગાણામાં અત્યારે સેટઅપ કરી રહ્યા છે. મારું માનવું છે કે આ પર્ટિક્યુલર શેરમાં હજી લોટ ઓફ સ્ટીમ ઇઝ લેફ્ટ આઉટ. ઓલ ટાઈમ હાઈ તો એનો ભાવ 569 છે, પણ 2024માં હું માનું છું કે આનો ભાવ વધીને અત્યારે 514નો ભાવ છે, વધીને 625 થી 650 સુધી જઈ શકે છે, અને સ્ટોપ લોસ શુડ બી 475. ઓકે, 625 સુધી જે છે જઈ શકે છે. 475 એક સ્ટોપ લોસ આપણને મળતો દેખાઈ રહ્યો છે. તો એવા સેક્ટર્સ આજે આપણે ખાસ કરીને ચર્ચા કરી. 2 સેક્ટર્સ કે જ્યાં સૌથી સારું પરફોર્મન્સ આપણને જોવા મળ્યું. તો આઉટલુક 2024 માટે પણ તમે એને ધ્યાનમાં રાખી શકો છો. નોન પરફોર્મિંગ સેક્ટર્સમાંથી પણ એવી પસંદગી છે કે જે આવનારા વર્ષે એક સારું પરફોર્મન્સ તમને આપી શકે છે. જગદીશજી અને રોહન, આપની પાસેથી રજા લેવાનો સમય થયો છે. ડિસ્ક્લોઝર્સ જાણીએ જગદીશજી આપની પાસેથી પહેલાં. જેટલા શેરની આપણી સાથે મેં વાત કરી એ મારા પોતાના અંગત પોર્ટફોલિયોમાં નથી, પણ અમારા ક્લાયન્ટોના પોર્ટફોલિયોમાં કે અમારી ભલામણમાં ચોક્કસ હોઈ શકે. પણ હંમેશા શેર બજારમાં કામ કરો તો નાણાકીય સલાહકારની સલાહ અચૂક લેજો અને સલાહને જ અનુસરજો. એન્ડ થેન્ક યુ ચાંદની ફોર ઇન્વાઇટિંગ મી ઓન ધ શો, એન્ડ ગુડ ડે ટુ મિસ્ટર રોહન ઓલ્સો. જી રોહન, આપના તરફથી ડિસ્ક્લોઝર્સ જાણીએ. મારા ડિસ્ક્લોઝર એ છે કે મારા રિકમેન્ડેડ સ્ટોક્સમાં મારા ફંડનું ઇન્વેસ્ટમેન્ટ છે, મારું પ્રાઇવેટ ઇન્વેસ્ટમેન્ટ છે, અને તમારા જે પણ ઇન્વેસ્ટમેન્ટ છે એ તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર સાથે વાત કરવી જોઈએ. સાથે કે જે રિકમેન્ડેશન છે એ એક લોંગ ટર્મ માટે છે અને શોર્ટ ટર્મ માટે. જી, આપ બંનેનો આભાર અમારી સાથે આ ખાસ રજૂઆતમાં જોડાઈ અને ખાસ કરીને સેક્ટર્સ અને આપના સ્ટોક્સ આપ્યા. તો એ સાથે જ આઉટલુક 2024માં બસ આટલું જ. મને પણ આપશો રજા. વધારે અપડેટ્સ માટે તમે જોડાયેલા રહો CNBC બજાર સાથે.